વડતાળા બ્રહ્મસ્વરૂપ દાસજીના વિવાદિત નિવેદનનો મામલો સનાતન ધર્મના મહંત હર્ષદગીરી મહારાજનું નિવેદન સામે આવ્યું. આવા લોકો ઉશ્કેરણીજનક શબ્દોનો ઉપયોગ કરશે તો સારું નહીં રહે. આ લોકો હિન્દુ દેવી દેવતાઓના નામે ખોટું બોલે છે. ચેરમેન બોલતા અટકાવતા હોય તો શું કામ આવા નિવેદન આપો છો? ચેરમેન રોકતા હોય તો તેમને સાઈડમાં રાખી સામે આવી જાઓ. વડતાલના બ્રહ્મ સ્વરૂપ દાસજી પાસેથી જે પ્રકારનું નિવેદન આવી રહ્યું છે એની સામે સનાતન ધર્મના જે સાધુ સંતો આજે જે સભામાં આવ્યા છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આ પ્રકારનું જે નિવેદન છે કેટલું યોગ્ય? આ લોકો દરેક નિવેદન એ લોકોના સનાતન ધર્મના વિરોધી જ આવી રહ્યા છે અને એના લોકો પાસે અમે અપેક્ષા બીજી રાખી શકતા નથી, કારણ કે લોકો સુધરવાનું નામ લેતા નથી. અને જો એટલો બધો એમને પાવર પૈસાનો અને બધોનો હોય તો અમારો સાધુ સંત સમાજ આખા બ્રહ્માંડમાં એટલે કે વિશ્વમાં છે અને બધા જ ભેગા થશું અને આનો જડબાતોડ જવાબ આપશું. તેઓ એવું પણ કહી રહ્યા છે કે તેમના ચેરમેને રોકી રાખ્યા છે એટલા માટે તેઓ જવાબ નથી આપી રહ્યા, નહીં તો સીધો જવાબ તો આપવો જ પડશે, તેઓ એવું પણ કહી રહ્યા છે. હા, તો ચેરમેન રોકી રાખ્યા હોય તો જવાબ નથી આપી શકાય, મતલબ અમને ચેલેન્જ આપે છે. તો તમે આવી જાઓ ને, તમારે ચેરમેનની કાંઈ જરૂર નહીં. તમે આટલું બધું અમે બોલી શકતા હોય તો આ પણ બોલવાનું તમારે ચેરમેને ક્યાં કહ્યું હતું? તો તમારે બોલવું ના જોઈએ ને. અને જો તમને એવું બહુ હોય તો તમારા ચેરમેનને એક બાજુ મૂકીને અમને બોલો એટલે અમને પણ ખબર પડે. તો આવું કોઈ ચલવી લેવામાં આવે છે અને કોઈ પણ પ્રકારનું જો બળતામાં ઘી ઉમા નાખવાનું જો આ લોકો નિવેદન આપશે તો આ માટે પણ અમે ઉગ્ર આંદોલન કરશું. બિલકુલ, ઉગ્ર આંદોલનની જે ચીમકી છે એ હવે સનાતન ધર્મના તમામ જે સાધુ સંતો છે તેઓ પણ પોકારી રહ્યા છે, કારણ કે જે પ્રકારનું નિવેદન આવ્યું છે નિશ્ચિત રૂપે સનાતન ધર્મના જે સાધુ સંતો છે તેઓ હાલ ઉગ્ર પ્રતિસાદ પણ આપી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, જી 24 કલાક, અમદાવાદ. તો સ્વામી ધીરેન્દ્રપુરી અમારી સાથે જોડાયા છે, સીધા તેમની સાથે વાતચીત કરીશું. ધીરેન્દ્રજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત. સૌથી પહેલો સવાલ તો એ થાય કે જે આ નિવેદન સામે આવ્યું કે ચેરમેન રોકે છે એટલે હું કંઈ બોલી નથી શકતો, જો કે આ બાબત પર આપે પ્રતિક્રિયા તો આપી છે, પરંતુ અત્યારે આપની પાસેથી જવાબ જોઈએ છે કે જે તમામ સનાતન ધર્મ માટે સંતો એકત્રિત થયા, શું એવી મહત્વપૂર્ણ 11 બાબતો કઈ હતી કે જેના પર ચર્ચા થઈ, હવે આના પર આગળ શું થવું જોઈએ? હા જી, હેલો, ઓમ નમો નારાયણ. હેલો, નમો નારાયણ. જી, નમો નારાયણ. અવાજ આવે છે? હા હા, આવે છે આપનો અવાજ. મારો સવાલ આપને સંભળાયો? હા, આજે અમારે સાધુ સંતોષ અને હા હા જી હા જી હા જી અમારે અહીંયા સાધુ સંત સમાજ અને સનાતન ધર્મના જે લોકો અહીંયા મળ્યા છીએ દરેક જુદા જુદા ભાગના, અને બધા એક પ્રકારે નિર્ણય કર્યો છે કે આ લોકો વારંવાર આપણા દેવી દેવતાઓને નીચે ચિતરે છે અને વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરીને માત્ર ને માત્ર એક જ ઈચ્છા રાખે છે કે કોઈ બીજા ભગવાન હોવા જ ન જોઈએ, અમારા સ્વામિનારાયણ જ હોવા જોઈએ. તો એનો અમે એક અવાજે એક સૂરે એમનો વિરોધ કર્યો છે અને 13 મુદ્દાથી અમે વિવિધ પ્રકારે એમના ઉપર આંદોલન કરશું અને જ્યાં સુધી પોતે આ એમના જે ચિત્રેલ ચોપડા છે એ હટાવી નહીં લે, જ્યાં જ્યાં એમણે ખોટી મૂર્તિઓ મૂકી છે એ હટાવી નહીં લે અને એમના મનની અંદર બુદ્ધિની અંદર અમારા ભગવાન પ્રત્યે જે તિરસ્કાર છે, કારણ કે ભગવાન શિવને ગરીબ અને ભિખારી ક્યાંક કહેવામાં આવે છે અને આ બ્રહ્મસ્વરૂપ અત્યારે જે મેં અવાજ સાંભળ્યો એ સાધુને મેં પહેલાં લાઈવ એનો એક સત્સંગ સાંભળેલો છે, એમાં એમની બુરી દાનત અને ખરાબ દાનત મેં સાંભળેલી છે. એમની ઈચ્છા છે કે આખું બ્રહ્માંડ, અને એવી મારે ન બોલી જોઈએ પણ એવી ઈચ્છા છે કે આખું બ્રહ્માંડ સ્વામિનારાયણનું ભગત ભજન એક દિવસ કરતું હશે, 88,000 ઋષિમુનિઓ સ્વામિનારાયણનું ભજન કરતા હશે, એક દિવસ એવો આવશે કે બ્રહ્માજી વિષ્ણુજી એમનો પરિવાર સાધુ સંત બધા બ્રહ્માજી બ્રહ્માજીના પરિવારના બધા જ આખું બ્રહ્માંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતું હશે. આવો એક વિડીયો મારી પાસે પણ ઉપલબ્ધ હાલમાં છે. એટલે આ લોકોની દાનત જ બુરી છે, એટલે આ લોકો કોઈ જગ્યાએ સમાધાનમાં આવવા તૈયાર નથી થવાના. એટલે અમારે ના છૂટકે આ ગાંધી ચિંધ્યા માર્ગે એક આંદોલન કરવું પડે છે અને એને અમે ઠેઠ એનો અંત લાવીને જંપીશું. અને અમે દરેક સાધુ સંતોએ એક જ અવાજે આ 11-12 મુદ્દા મૂક્યા છે, એ મુદ્દા એ લોકો વાંચશે, સમજશે, સામે બેસશે અને નિરાકરણ આવશે તો એ અમારા જ છે. અમે એમને જુદા માનતા નથી, પરંતુ એ લોકો અમને જુદા માને છે, અમારા ભગવાનને જુદા માને છે. અમારા ઈશ્વર એક વખત એક કોઈક એના ભક્ત સમાજે કીધેલું કે અમારા મંદિરમાં તમારા ભગવાન શિવ રામ કૃષ્ણ
અને માતાજીનો અમે લક્ષ્મીજીની મૂર્તિઓ મૂકીએ છીએ તો તમારા ભગવાનની અંદર તમે કેમ નથી મૂકતા? તો મેં એને જવાબ આપેલો છે કે ભાઈ અમે તો તમે આમાં કંઈ નવાઈ નથી કરતા, તમારા સ્વામિનારાયણ જે છે, તમે જેને ભગવાન કહો છો, અમે એને ઘનશ્યામ પાંડે નામના વ્યક્તિ કહીએ છીએ, અને જે એક સારો એવો સંત હતો, અમે જ પણ સાધુ છીએ, અમે પણ આગળ અમારા શબ્દમાં સ્વામી લાગે છે, અને સ્વામી શબ્દ સાધુની પરંપરા છે, અને આજે ઘનશ્યામ પાંડે એમના માતા પિતાનું નામ પણ કાલ્પનિક ધર્મદેવી અને જે ભગવતી માતા એવું પાડ્યું છે એ કાલ્પનિક નામ છે, એને આખી દુનિયા જાણે છે. તો આવી રીતે કાલ્પનિક દેવ, કાલ્પનિક શાસ્ત્રો આ બધું ઊભું કરી અને લોકોને ભ્રમિત કરી અને લાખો કરોડો રૂપિયા ભેગા કરી અને એમના મોટા મોટા મંદિર બનાવી એ જ સર્વસ્વ ને એ જ મહાન છે ને એવો આ લોકોને ઘમંડ છે, અને હજુ એ જ શબ્દો એને આ ઉતરે છે, અને એની અંદર વાણીમાં આ અમને પ્રતીત થાય છે કે આનો પાવર છે, રાજકારણનો કંઈક પાવર હોય એવું લાગે છે, ક્યાંક જગ્યાએ એમના પૈસાનો પાવર છે, અને આ એમનું અભિમાન ભર્યું જે વલણ છે એ એમને લઈને ડૂબશે એવો આમાં અમારા સાધુ સમાજમાં પ્રત્યાગત છે. બિલકુલ શાસ્ત્રીજી, જે આપે વાત કરી અને જે 11 મુદ્દાઓ પર હવે વાત કરીએ, તેમણે કહ્યું છે કે ભીત ચિત્રો અમે હટાવીશું એ પ્રકારની બાહેધરી આવી છે, ક્યાં સુધીમાં હટાવવામાં આવશે, કેવી રીતે? જે સાહિત્યની વાતો સામે આવી છે તેમાં શું છે? કેમ કે અત્યાર સુધી તેમણે શિક્ષાપત્રીની વાતો કરી, પરંતુ સાળંગપુરમાં તો એ થઈ ન શકે, જ્યાં હનુમાનજી ખુદ બિરાજે છે ત્યાં રામાયણની જ વાત હોઈ શકે, તો તેમાં કયા વિખવાદ સામે આવ્યા છે? એટલે સારી વાત છે કે હનુમાનજીનું જે ચલચિત્ર છે એ ખોટું જે ચિત્રાયેલું છે એ કાઢી લેશે, સારી વાત છે. એનો અમે આનંદ વ્યક્ત કરીએ છીએ અને એ લોકોને આભાર પણ વ્યક્ત કરીએ છીએ, પરંતુ એનાથી કંઈ વાત પતતી નથી. તમે એક વસ્તુ તો સ્વીકારી કે તમે ત્યાં ખોટા છો, એટલે અમને એ વાતનો આનંદ છે અને અમારી માગણીને તમે માન આપો છો, તો તમને અમે તમારા વિરોધી થવા નથી માગતા, પણ તમે આવી વસ્તુ ઊભી કરી છે જેથી અમારે આજે વિરોધ કરવો પડે છે, નહીંતર અમે તમને કદી જુદા માન્યા નથી, અને આજ દિન સુધી અમે હું પોતે પણ ભગવાન સ્વામિનારાયણ જે કહે છે લોકો, અમે એને ઘનશ્યામ પાંડે અથવા તો સ્વામિનારાયણ કહીએ છીએ, એક સાધુ હતા, સંત તરીકે અમે એને વંદન કરીએ છીએ, એમની સારી પ્રવૃત્તિ હતી, અને સારી પ્રવૃત્તિથી આખી દુનિયામાં કેટલાય સાધુ સંતો કરતા હોય છે. રામકૃષ્ણ પરમહંસ એણે પણ કોઈ દાડો ભગવાનનો હોવાનો દાવો નથી કર્યો, નરસિંહ મહેતા છે, તુલસીદાસજી છે, માં આપણે જે કૃષ્ણ ભગવાનની ખૂબ ભજન કર્યું એવી ગોપી. શાસ્ત્રીજી, અંતિમ સવાલ, આગળ તમે શું કરશો? તમામ સાધુ સંતો ભેગા થયા હતા, હવે આગળ શું કરશો? ક્યાં સુધીમાં તમે એ લેખિતમાં કે મૌખિક રીતે જવાબ માંગશો કે આ ભીત ચિત્રો હટે? જો નહીં હટાવાય તો તમે આની પહેલાના સવાલમાં આંદોલનની વાત કરી હતી, તો એ કેવા પ્રકારનું રહેશે? ધાર્મિક રહેશે કે કેમ? રાજનીતિ અને સરકારની પણ મદદની આપ વાત કરી રહ્યા હતા, શું તેમાં કોઈનો સહકાર સામે આવ્યો? હજુ સુધી તો અમને એવું કોઈ માહિતી નથી, પરંતુ ધીમે ધીમે દરેક લોકો જાણે છે, સાચાઓને સૌ સાથ આપશે જ, અને સરકાર પણ સારી જ છે અને એ પણ અમને જાણશે અને માને છે અને સમજે પણ છે, પરંતુ બહાર આવવાનો કેટલાક એમના પ્રશ્નો રહેતા હોય તો એ એમને ખ્યાલ હશે, પરંતુ એવું અમે નથી, કોઈના ઉપર અમે દાવો નથી કરતા. આ લોકોની માનસિક સ્થિતિ ખરાબ છે એ અમે જાણીએ છીએ, અને અમે એક થઈને રહેવા માગીએ છીએ, પણ આ લોકોની દાનત નથી એક રાખવાની, અને એમનો કક્કો જ સાચો કરવા મથે છે એનો અમને વિરોધ છે. એટલે અમારી માગણી 13 પ્રકારની છે. પહેલો અમારો માગણી છે આ લોકોનો બહિષ્કાર કરવો, અને એમાં મેઇન એ લોકોના મંદિરે કોઈએ જવું નહીં, એનું પાણી પીવું નહીં, તેમાં રૂપિયો નાખવો નહીં, કારણ કે એ રૂપિયા લઈ આજે હનુમાનજીની મંદિરની અંદર જે કંઈ પૈસો નાખવામાં આવે છે તે પૈસા લઈ એ લોકોના પોતાના ધર્મનો વાડો મોટો બનાવી અને બીજા ધર્મના દેવી દેવતાનું અપમાન કરવા સિવાય કોઈ કામ થતું નથી. હવે લોકો સારી રીતે જાણી ગયા છે, આ લોકોની દાનત પણ જાણી ગયા છે, એટલે અને દરેકને હું તો આ માધ્યમથી વિનંતી કરું છું કે જો તમને તમારા ભગવાન માતાજી જે કંઈ સંત સાધુ પ્રત્યે પ્રેમ હોય, તો હવે આવા જે ખોટા માણસો છે, ખોટું ચિત્રણ કરે છે, સનાતન ધર્મને બદનામ કરે છે, અથવા તો આવા લોકોનો બહિષ્કાર કરો, અને એ પહેલો અમારો ઉપયોગ જે માર્ગ છે. પછી વિવિધ પ્રકારના અમારા 13 પ્રકારના મુદ્દા છે, તે તમને પ્રેસ કોન્ફરન્સમાં બાપુ જે છે અમારા અધ્યક્ષ એ આપશે. બિલકુલ, કેટલા વાગે પ્રેસ કોન્ફરન્સ કરશો? હવે એ આજે 5મી તારીખે પાછી બીજી મીટિંગ છે ને, એ વખતે આનો ફાઇનલ નિર્ણય થશે. બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપણો મારી સાથે વાતચીત કરવા બદલ. તો સંત સંમેલન યોજ